नमस्कार विद्यार्थी मित्रों, लास्ट विडियो लेक्चर की अंदर आप स्वाध्याय उदाहरण दाखला अपने कम्प्लीट करेला था, परावर्तन टॉपिक अपने कम्प्लीट करेलो तो आज आप नवा टॉपिक की शुरुआत करिए। टॉपिक नाम है वक्री भवन। तो बेसिकली तमे लोग दसमा धोरण अंदर परावर्तन वक्री भवन और विभाजन विषय अभ्यास तो कर गया छो, फरी पाछो आपणे अहींयानो अभ्यास करवानो छे। तो समझिए आपणे प्रकाशनुं वक्री भवन एटले शुं। तो मेन वस्तु धारो के अहीं हूँ एक सपाटी दौरु छूँ। आ सपाटीनी उपर माध्यम एक है अने सपाटीनी नीचे कोई बीजू माध्यम है, आना करता थोड़े माध्यम अलग है। बे माध्यमों ने अलग पड़ती सपाटी आग हूँ सपाटी पर अहीं लंब दौरु छूँ। आ सपाटी पर आपणे लंब दौरेलो छे, बराबर। हवे कोई प्रकाशनुं त्रासु किरण लंब सीवायना खूणे आवतो कोईपण प्रकाशनु त्रासु किरण एक माध्यममांथी माध्यम एक माथी बीजा माध्यम में ज्यारे दाखल थाय त्यारे बे माध्यम ने जुदी पाड़ती सपाटी ला ब्लेक कलर थी दोरेली छे ते जुदी पाड़ती सपाटी आगळथी ए प्रकाशनु वाँको वळी जाय छे। एटले बेसिकली केवानो कंसेप्ट शुं छे मित्रों, जो आ बे माध्यम ने जुदी पाड़ती सपाटी नहीं हते तो ये प्रकाश आम सीधो आ रीते ज आगळ जते, बराबर। पण ए प्रकाश शू थई जाय छे, माध्यम बीजू अलग होवाथी एनु थोड़ू वंकन थई जाय छे, आ रीते बहार निकळे छे, वाँको वळी जाय छे, बराबर। तो केवानो कंसेप्ट के ज्यारे प्रकाशनु किरण एक पारदर्शक माध्यममांथी बीजा पारदर्शक माध्यममां लंब सीवायना खूणे दाखल थाय त्यारे बे माध्यमोने जुदी पाड़ती सपाटी आगळथी तेनी दिशा बदलाय छे। प्रकाशनी आ घटनाने शू कहेवामां आवे, वक्री भवन कहेवामां आवे छे। एटले मेन वस्तु समझवानी वस्तु ए छे कि जयरे प्रकाशनु किरण एक पारदर्शक मध्यम माथी बीजा पारदर्शक मध्यम में लंब सीवायना खूणे आपात थाय, लंब एटले एक्जेक्ट जे ब्लू मार्क थी दोरेलू छे ते एना पर नहीं आपात थवुं जोईए, ते सीवायना खूणे दाखल थाय त्यारे आ जे छे ते बे माध्यमने जुदी पाड़ती अहींया सपाटी दोरेली छे त्यारे बे माध्यमने छूटी पाड़ती सपाटी आगळ આગળથી તેની દિશા બદલાય છે। એટલે મતલબ મિત્રો, કિરણ જવું જોઈએ આમ, તેની દિશા થોડી શું થઈ જાય છે, બદલાઈ જાય છે, એટલે પ્રકાશ થોડો વાંકો વળી જાય છે। અહીંયા લખી શકાય એટલે કે પ્રકાશનું વંકન થાય છે, આ ઘટનાને सादी भाषा में शू कहेवामां आवे छे, प्रकाशनु वक्री भवन कहेवामां आवे। एटले सीम्पल याद रही गयो कि ज्यारे भी बे अलग अलग मध्यमों होय अने बे मध्यम ने जुदी पाड़ती सपाटी पर आपणे लंब सीवायना खूणे प्रकाश ने आपात करिए तो ए प्रकाशनु डिरेक्शन एनी चेन्ज थई जती होय छे, जे दिशामां जे आपात थतुं होय एनुं वक्री भवन बीजी दिशामां थतुं होय छे। तो आ प्रकारनी घटनाने सादी भाषामां शू कहेवामां आवे छे, प्रकाशनु वक्री भवन कहेवामां आवे छे। एटले प्रकाशने सीम्पल वाँका वळवानी घटनाने પ્રકાશનું વક્રી ભવન કહેવામાં આવે છે, બરાબર। તો પ્રકાશના વાંકા વળવાની ઘટનાને આપણે શું કહીશું મિત્રો, પ્રકાશનું વક્રી ભવન કહેવામાં આવે છે। ચાલો ક્લિયર। એટલે શું છે વક્રી ભવન તે તમને ખબર હોવી જોઈએ। આ વક્રી ભવનના બી પોતાના નિયમો છે, તો આપણે અહીંયા કન્ટિન્યુ કરીશું, વક્રી ભવનના નિયમો શું છે તે આપણે જોઈશું થોડી ડિટેલથી કે આ વક્રી ભવન જે થાય છે મિત્રો તેના કયા નિયમો લાગુ પડે છે। જેવી રીતે આપણે પરાવર્તનના નિયમો જોઈ ગયેલા હતા સેમ એવી રીતે વક્રી ભવનના બી પોતાના નિયમો છે। તો હવે મેઇન વસ્તુ તમને ખબર પડી ગઈ છે મિત્રો
आ जे मैं सपाटी पर लंब दौरेलो छे तेने हूँ नाम आपू छू एम अने एम डेश नाम आपू छू। आ मध्यम एक नी अंदर जे प्रकाश किरण दाखल थाय छे ते किरण ने आपणे कहीशू आपात किरण कहीशू। आपात किरण लंब साथे जे खूणो बनावे तेने आपणे आपात कोण थीटा वन कहीशू। आ वक्री भवन थाय छे तो आ जे किरण मित्रों जे छे आ किरण ने आपणे कहीशू वक्रीभूत किरण कहीशू। आ वक्रीभूत किरण लंब साथे एटले भूरी मार्गथी दोरेलो छे ते लंब छे, लंब साथे जे खूणो बनावशे तेने तमे वक्रीभूत कोण कही सको छो, वक्रीभूत कोण बराबर। आपात किरण लंब साथे जे खूणो बनावे तेने आपात कोण, वक्रीभूत किरण लंब साथे जे खूणो बनावे छे तेने वक्रीभूत कोण कहेवामां आवे छे बराबर। चलो मेन वस्तु आ जे खूणो छे अत्यारे हूँ तमने रिप्रेजेंट करवा तरफ जई रह्यो छुं मित्रों, जवुं जोईए किरण आम आवुं जोईए बराबर, એની જગ્યાએ કિરણ આ રીતે વક્રીભવન પામે છે। તો આ જે ખૂણો મિત્રો બને છે જે અહીંયા દોરું છું, આ જે બ્લ્યુ માર્કરથી અત્યારે દોરું છું, આ જે ખૂણો બનશે મિત્રો આ ખૂણાને શું કહેવામાં, આટલું પ્રકાશનું વિચલન થઈ ગયું છે। શું થઈ ગયું મિત્રો, પ્રકાશનું વિચલન થઈ ગયું, એટલે આ ખૂણાને તમે કહી શકો છો વિચલન કોણ કહી શકો છો બરાબર। જવો જોઈએ આમ, પણ જવો જાય છે થોડો વાંકો વળી જાય છે, તો કેટલો વાંકો વળે છે તો આટલો ખૂણો એનો વંકન થાય છે, તો એને તમે શું કહી શકો છો મિત્રો, વિચલન કોણ કહી શકો છો બરાબર। ચાલો હવે આપણે સમજીએ વક્રીભવનના નિયમો। તો વક્રીભવનની અંદરનો પહેલો નિયમ છે કે આપાત કિરણ, આ વક્રીભૂત કિરણ અને આપાત બિંદુ, એટલે આ જગ્યા પર જે કિરણ અહીંયા આવે છે તેને આપાત બિંદુ કહેવાય। આપાત બિંદુમાંથી સપાટી પર દોરેલો લંબ એ ત્રણેય એક જ સમતલમાં હોવા જોઈએ, તો આ બોર્ડ એક શું છે મિત્રો, સમતલ છે। આ વ્હાઇટ માર્કર બોર્ડ શું છે, એક સમતલ છે। તો આપણે કહી શકીએ આપાત કિરણ કોમા વક્રીભૂત કિરણ અને આપાત બિંદુએ સપાટી પર દોરેલો લંબ, આપાત બિંદુએ સપાટી પર દોરેલો લંબ એ ત્રણેય એક જ સમતલમાં હોય છે, એ ત્રણે એક જ સમતલમાં હોય છે। તો આ હતો મિત્રો નિયમ નંબર એક, વક્રીભવનનો નિયમ એક હતો। ચલો બીજો નિયમ, તો બીજો નિયમ સમજવા માટે પહેલાં તો આપણે નામ આપી દઈએ, જે થીટા વન જે છે તે થીટા વનને આપણે નામ આપીશું મિત્રો આપાત કોણ કહીશું, અને થીટા ટુ જે છે તેને આપણે નામ આપીશું વક્રીભૂત કોણ, આપણે નામ આપીશું થીટા ટુને આપણે વક્રીભૂત કોણ કહીશું બરાબર। આપાત કિરણ લંબ સાથે જે ખૂણો બનાવે છે તેને થીટા વન આપાત કોણ, અને વક્રીભૂત કોણ લંબ સાથે જે ખૂણો બનાવે થીટા ટુ તેને આપણે વક્રીભૂત કોણ કહીશું, અને એના પરથી આપણે વક્રીભવનનો નિયમ નંબર બે જોઈશું। શું બીજો નિયમ છે તે, આપાત કોણના સાઈન અને વક્રીભૂત કોણના સાઈન નો ગુણોત્તર હંમેશા અચળ જ હોય છે। એટલે સાદી ભાષામાં નિયમનું પહેલાં તો વિધાન સ્વરૂપ લખી દઈએ આપણે, આપાત કોણના સાઈન SINE અને વક્રીભૂત કોણના સાઈન નો ગુણોત્તર અચળ હોય છે। હવે આનો મતલબ મિત્રો આપણે આનું ગાણિતિક સ્વરૂપ લખીએ, આપાત કોણનો સાઈન એટલે સાઈન થીટા વન, આપાત કોણનો સાઈન લખી દીધો, છેદમાં વક્રીભૂત કોણનો સાઈન એટલે સાઈન થીટા ટુ, આ ગુણોત્તર હંમેશા અચળ હોય છે, આ એનો બીજો નિયમ છે। અને આ જે અચળાંક જે આપણને મળે છે કિંમત તેને મિત્રો તમે કહી શકો છો વક્રીભવનાંક, તેને તમે કહી શકો છો મિત્રો શું, વક્રી ભવનાંક કહી શકો છો, જેનો સંકેત છે ઈટા, અને સંકેત શું કહેવામાં આવે છે મિત્રો, એને ઈટા કહેવામાં આવે છે બરાબર। ચલો અને આ જે નિયમ છે, આ નિયમને તમે બીજું શું કહી શકો છો મિત્રો, સ્નેલનો નિયમ પણ કહેવામાં આવે છે। સ્નેલ નામના વૈજ્ઞાનિક હતા, એમણે આ કીધેલું હતું, એટલે આ નિયમને તમે સ્નેલનો નિયમ પણ કહી શકો છો કે આપાત કોણના સાઈન અને વક્રીભૂત કોણના સાઈનનો ગુણોત્તર અચળ હોય છે, અને એ અચળાંકને વક્રીભવનાંક। આ વક્રીભવનાંકને મિત્રો બે પ્રકાર છે જે આપણે આગળ ચર્ચા કરીશું, સાપેક્ષ અને નિરપેક્ષ એવા બે પ્રકારના વક્રીભવનાંક હોય છે જેની આપણે ચર્ચા કરીશું।
निरपेक्ष वक्री भावांक एटले शू अने सापेक्ष वक्री भावांक एटले शू तेनी आपणे चर्चा करीशुं। बराबर, तो वक्री भवन एटले शू? तो कि प्रकाशनुं वंकन थवुंनी घटना ने प्रकाशनुं वक्री भवन कहेवाय। एटले ज्यारे पण प्रकाशनुं त्रासु किरण, हूँ बोलूँ छूँ शब्द मित्रों, त्रासु किरण एटले लंब सिवायना खूणे आपात थतुं किरण, जेने आपणे त्रासु किरण कहीशुं। तो ये त्रासु किरण बे मध्यमोने जुदी पाड़ती सपाटी पर ज्यारे भी अथड़ाय छे त्यारे आपात बिंदु एटले सपाट जे बिंदु पर अथड़ाय छे त्यांथी प्रकाशनुं थोड़ुं वंकन थाय छे, वांका वळवानी घटना ने प्रकाशनुं वक्री भवन कहेवामां आवे छे। मित्रों, ये वक्री भवनना केटलाक नियमो छे, जेमां बे नियम आपणे स्टडी करवाना छे। तो बे नियममां पहेलो नियम एवो छे, एटले बे ज नियम छे, आपात किरण, वक्रीभूत किरण अने आ सपाटी पर दोरेलो लंब, ए त्रणे एक ज समतलमां होवा जोईए, एटले बोर्ड एना माटे एक समतल छे। આપાત કિરણ લંબ સાથે જે ખૂણો બનાવે તેને આપણે આપાત કોણ કહીશું, વક્રીભૂત કિરણ લંબ સાથે જે ખૂણો બનાવે છે તેને વક્રીભૂત કોણ કહીશું। એના આધારે બીજો નિયમ છે, આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ હોય છે, એ અચળાંકને તમે સાપેક્ષ વક્રી ભવનાંક કહી શકો છો। અહીંયા મેં અત્યારે ખાલી લખ્યું છે વક્રી ભવનાંક શું છે તે આપણે આગળ ટૉપિકમાં ચર્ચા કરીશું, અને એના આધારે એ જ નિયમને કહી શકો છો, આ નિયમને તમે સ્નેલનો નિયમ બી કહી શકો છો। બરાબર, તો આ મિત્રો હતા વક્રી ભવનના બે નિયમો હતા, અને એના પરથી હવે આપણે મેઇન વસ્તુ નિરપેક્ષ અને આ સાપેક્ષ વક્રી ભવનાંક જે છે તે આમ તો સિલેબસમાં નથી, પણ એ તમને દસમા ધોરણમાં ભણી ગયા છો, પણ એક વખત પાછું તમને રિમાઇન્ડર કરાવવા માટે હું તમને અહીંયા ચલાવીશ કે વક્રી ભવનાંક શું છે તે આપણે જોઈશું। ચાલો તો નેક્સ્ટ ટોપિક પર જઈશું મિત્રો, વક્રી ભવનાંક। વક્રી ભવનાંક એ બેઝિકલી એક આંકડાકીય માહિતી છે, આંકડાકીય માહિતી એટલે સાદી ભાષામાં આપણે જોઈએ તો આપણે કોઈ માધ્યમ જાડું છે કે પાતળું છે, એનો મતલબ ઓપ્ટિક્સની પરિભાષામાં જોઈએ તો માધ્યમ પાતળું છે કે ઘટ માધ્યમ છે। ઘટ માધ્યમ એટલે એની ઘનતા વધારે હોય અને પાતળું માધ્યમ એટલે એની ઘનતા ઓછી હોય। તો સાદી ભાષામાં કોઈ માધ્યમ ઘટ છે કે કોઈ માધ્યમ પાતળું છે એની સરખામણી કરવા માટે આપણે એક અચળાંકનું મૂલ્ય શોધીશું, એ અચળાંકનું મૂલ્ય જે આપણને મળશે તેને આપણે શું કહીશું, એ માધ્યમનો વક્રી ભવનાંક કહીશું। એટલે બેઝિકલી આ વક્રી ભવનાંક જે છે તેના આમ જોવા જઈએ તો બે પ્રકાર છે, વક્રી ભવનાંકના બે પ્રકાર છે। પહેલો વક્રી ભવનાંક છે નિરપેક્ષ વક્રી ભવનાંક, બંનેમાં શું ડિફરન્સ છે તે હું તમને કહીશ, નિરપેક્ષ વક્રી ભવનાંક, અને બીજો છે મિત્રો સાપેક્ષ વક્રી ભવનાંક, નિરપેક્ષ અને સાપેક્ષ। ચાલો આનું એક સરસ દ્રષ્ટાંત તમને હું આપું, એટલે કે ઉદાહરણ તમને આપું મિત્રો, નિરપેક્ષ વક્રી ભવનાંક સમજીએ આપણે, પહેલાં આપણે સમજવાનું છે નિરપેક્ષ વક્રી ભવનાંક, સમજીએ આપણે શું છે તે નિરપેક્ષ વક્રી ભવનાંક। એટલે વક્રી ભવનાંક પર આપણે નથી જતા, પહેલાં હું તમને નિરપેક્ષનો અર્થ સમજાવી દઉં। ધારો કે આપણા ક્લાસની અંદર 50 વિદ્યાર્થીઓ છે, ટોટલ કેટલા વિદ્યાર્થીઓ છે, 50 વિદ્યાર્થીઓ છે, મારે બધા જ વિદ્યાર્થીઓની ઊંચાઈ મારે જોવી છે, કોણ ઊંચું છે કોણ નીચું છે। હવે કોણ ઊંચું છે કોણ નીચું છે તો સ્વાભાવિક વસ્તુ છે કે ઊંચું ને નીચું મને કેવી રીતે ખબર પડશે, તો હું શું કરીશ, બધાની ઊંચાઈ ધારો કે ક્લાસમાં આપણે ધારી લઈએ જેટલા બી વિદ્યાર્થીઓ છે હું બધાના નામ લખું છું, ધારો કે રમેશ, મહેશ, નરેશ, મિતેશ, જનેશ, હરેશ, 1 2 3 4 5 6 વિદ્યાર્થી છે, આ બધાની મારે હાઇટની સરખામણી કરવી છે। આ બધાની હાઇટની સરખામણી ધારો કે હું મહેશને આધાર બનાવું છું, મહેશને શું કરું છું આધાર, ધારો કે મેં મહેશની ઊંચાઈ માપી લીધી 150 સેન્ટીમીટર આવી, સમજો મિત્રો મહેશની ઊંચાઈ આવી 150, રમેશની ઊંચાઈ મને મળે છે 148 સેન્ટીમીટર, નરેશની ઊંચાઈ મને મળે છે 144 સેન્ટીમીટર, મિતેશની ઊંચાઈ મળે છે મને 160 સેન્ટીમીટર, જનેશની ઊંચાઈ મને મળે છે 152 સેન્ટીમીટર, હરેશની ઊંચાઈ મને મળે છે 140 સેન્ટીમીટર। હવે સમજો મારે આ રમેશ, નરેશ, મિતેશ, જનેશ અને હરેશ
आ बदा ऊंचा है कि नीचा है तेनी सरखामणी बदानी आ एक साथ महेश साथ सरखामणी करूँ छूँ। एनो मतलब कि महेश की ऊंचाई 150 है, रमेश की ऊंचाई 148 है, तो हूँ कही सकूँ महेश करता रमेश नीचो है। बीजू नरेश की सरखामणी करूँ तो महेश करता नरेश नीचो है, महेश करता मितेश ऊंचो है, महेश करता जनेश ऊंचो है, महेश करता हरेश ऊंचो है। तो आना पर तमें शूँ समझिए मित्रों, आज रमेश नरेश मितेश जनेश अने हरेश आ बदानी ऊंचाई में मैं बेस कोने बनाव्यो, महेश ने ज बनाव्यो, बेस में बदलो नथी। एटले बदानी ज ऊंचाई नी सरखामणी हूँ एक ज माणस महेश नी साथे ज करूँ छूँ। एटले ज्यारे पण तमे बेस बदलता न हो, बेस बदलता न हो त्यारे तमने हमेशा जे राशि मळे ते तने शूँ कही सको, जेने निरपेक्ष ज कही शकाती होय छे, निरपेक्ष बराबर। जारे पण कोई राशिनुं मूल्य तमे जोता हो छो अथवा तो तमे एनी कोई साथे सरखामणी करता हो तो बेस तमारो बदलातो न होय त्यारे हमेशा जे राशि मळे ते कया प्रकारनी होय, निरपेक्ष प्रकारनी ज मळती होय छे। तो आ बधानी ज ऊंचाई हूँ महेशनी साथे ज करूँ छूँ। मैं एवुं नथी कीधुं के रमेश करता नरेश के महेश करता मितेश के हरेश करता मितेश, एवुं बोलतो नथी हूँ। बधा माटे एक ज बोलूँ छूँ, महेश करता रमेश, महेश करता नरेश, महेश करता मितेश, महेश करता जनेश, महेश करता हरेश। तो हूँ वर्ड बदानी गणतरी जे करूँ छूँ ते महेश साथे ज करूँ छूँ, तेने एक प्रकारनो शूँ कही शकाय, निरपेक्ष कहेवामां आवे छे। एटले आनी अंदर वक्री भवनांकनी अंदर पण कंईक एवुं ज छे कि ज्यारे पण कोई माध्यमनो वक्री भवनांक आपणे शून्यवकाशनी सापेक्षे ज मेजर करीशुं, शून्यवकाशनी साथे ज एनी सरखामणी करीशुं, ત્યારે આપણે જે વક્રી ભવનાંકનો જવાબ મળશે તે નિરપેક્ષ જ જવાબ મળશે આપણને, બરાબર। જોઈએ હવે આપણેને તો નિરપેક્ષ વક્રી ભવનાંક એટલે શું, તો આપણે લખી શકીએ શૂન્યવકાશ, લખી શકીએ છીએ આપણે શૂન્યવકાશની સાપેક્ષે આપેલા માધ્યમના वक्री भवनांक ने निरपेक्ष वक्री भवनांक कहे छे। शू कहेवामां आवे छे मित्रों, एने निरपेक्ष वक्री भवनांक कहे छे। एटले निरपेक्ष वक्री भवनांक मारे सूत्र लखवू होय तो हूँ लखू छूँ अहीं, धारो के निरपेक्ष वक्री भवनांक, तो निरपेक्ष वक्री भवनांक इज इक्वल टू आपणे लखी शकीए छीए अहीं ऊपर आवशे फिक्स शून्यवकाश में प्रकाशनो वेग, शून्यवकाश में प्रकाशनो वेग छेद में तमने जे भी कोई माध्यम आपेलू होय ते माध्यम में प्रकाशनो वेग। एटले सादी भाषा में निरपेक्ष वक्री भवनांक ईटा डेट इज इक्वल टू शून्यवकाश में प्रकाशना वेगनो संकेत छे सी, नीचे आपेला माध्यम में प्रकाशनो वेगनो संकेत छे वी। એટલે નિરપેક્ષ વક્રી ભવનાંકનું સૂત્ર બની ગયું ઈટા ઇઝ ઇક્વલ ટુ સી બાય વી। આનું એક આપણે દ્રષ્ટાંત લઈએ, હું તમને એ કહું છું કે મને પાણીનો નિરપેક્ષ વક્રી ભવનાંક શોધવો છે મિત્રો, પાણીનો નિરપેક્ષ વક્રી ભવનાંક, તો ઉપર સૂત્ર શું બનશે, શૂન્યવકાશમાં પ્રકાશનો વેગ અને નીચે તમને પાણીમાં આપ્યું છે માધ્યમ, તો અહીંયા શું લખાશે, પાણીમાં પ્રકાશનો વેગ, નીચે પાણીમાં પ્રકાશનો વેગ, તો અહીંયા લખી શકાય એનું સૂત્ર લખવું તો ઈટા પાણી ઇઝ ઇક્વલ ટુ શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ સી, નીચે પાણીમાં પ્રકાશનો વેગ એટલે વી પાણી, લખી શકાય બરાબર। એટલે જુઓ અહીંયા ઉપર બેઝ ફિક્સ રાખ્યો છે શૂન્યાવકાશ, ધારો કે મારે હીરાનો નિરપેક્ષ વક્રી ભવનાંક લખવો હોય તો ઉપર શું છે, શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, નીચે હીરામાં પ્રકાશનો વેગ। ધારો કે આપણે કાચનો નિરપેક્ષ વક્રી ભવનાંક મારે લખવો છે ઈટા કાચ, તો ઉપર શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, નીચે આવશે કાચમાં પ્રકાશનો વેગ, બરાબર। ધારો કે મારે બરફનો નિરપેક્ષ વક્રી ભવનાંક લખવો છે તો ઉપર શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ, નીચે બરફમાં પ્રકાશનો વેગ। તો આઈ થિંક હવે તમને ક્લિયર થઈ ગયું છે, દરેકમાં જો અંશની અંશમાં હંમેશા શૂન્યાવકાશમાં જ પ્રકાશનો વેગ લે તો બેઝ મેં ફિક્સ જ રાખ્યો છે, બેઝને શું કરો છો મિત્રો, ફિક્સ જ રાખેલો છે। એટલે કહેવાનો કન્સેપ્ટ
કે નિરપેક્ષ વક્રી ભાવનાંકમાં હંમેશા બધા જ માધ્યમના વેગની સરખામણી કોની જોડે થશે? શૂન્યવકાશ સાથે થશે, એટલે આપણે કહીએ છીએ નિરપેક્ષ વક્રી ભાવનાંક. બરાબર. હવે આપણે જોઈશું એની આગળનો સાપેક્ષ વક્રી ભાવનાંક આપણે સમજીએ. ચલો નેક્સ્ટ આપણે જોઈએ મિત્રો સાપેક્ષ વક્રી ભાવનાંક. સાપેક્ષની અંદર નિરપેક્ષ કરતાં થોડું અલગ, ધારો કે વિદ્યાર્થીઓ એ, બી, સી, ડી અને ઈ પાંચ વિદ્યાર્થી છે. એની હાઇટ 150 સેન્ટીમીટર છે, બીની હાઇટ 144 સેન્ટીમીટર છે, સીની હાઇટ 160 સેન્ટીમીટર છે, ડીની હાઇટ 155 સેન્ટીમીટર છે, ઈની હાઇટ 141 સેન્ટીમીટર છે. આગળ શું જોઈ ગયેલા હતા આપણે? મહેશને જ આપણે આધાર બનાવેલો હતો. અહીંયા હું એવું કહું, એની સાપેક્ષે બી નીચો છે, એટલે મેં બીની સરખામણી કોની જોડે કરી? એ સાથે કરી. એની સાપેક્ષે બી નીચો છે, એટલે એ કરતાં બી નીચો છે, એટલે બીની બીનો મેં કીધું કે બી નીચો છે, મને કેવી રીતે ખબર પડી? તો બીની મેં ગણતરી કોની સાથે કરી? એ સાથે કરી. હવે હું કહું કે ઈની સાપેક્ષે, એટલે ઈ કરતાં બી ઊંચો છે, ઈ કરતાં બી ઊંચો છે, તો હવે મેં બીની સરખામણી કોની જોડે કરી? ઈ સાથે કરી. બરાબર. પહેલાં શું હતું? એ કરતાં બી નીચો છે. જુઓ, એ કરતાં બી નીચો, એટલે એની કરતાં બી નીચો છે, એટલે એ બીની ગણતરી મેં એ સાથે કરી. હવે હું એવું કહું છું કે ઈ કરતાં બી ઊંચો છે, ઈ કરતાં બી ઊંચો બી છે, એટલે તમે વિચાર કે સાહેબ બી એ ઉપર તો નીચો આવેલો, તો હવે ઊંચો કેવી રીતે થઈ ગયો? તો જુઓ, ઉપર મેં ગણતરી એ સાથે કરેલી હતી મિત્રો, અને નીચે જે હું ગણતરી જે કરું છું તે હવે ઈ સાથે કરું છું, એટલે મેં આધાર બદલી નાખ્યો. આગળ આપણે શું જોઈ ગયેલા? બધાની જ ગણતરી મહેશ સાથે જ કરેલી હતી. એટલે સાપેક્ષ અને નિરપેક્ષમાં ફરક શું મિત્રો? સાપેક્ષની અંદર બેઝ બદલાયા કરે, જ્યારે નિરપેક્ષમાં બેઝ તમારો ફિક્સ જ હોય. જેવી રીતે ઉપર કેવું હતું? શૂન્યવકાશ ફિક્સ જ હતો કે નહીં? બરાબર. એવી રીતે છે, આની અંદર બેઝ તમારો બદલાયા કરતો હોય. એટલે હું એવું કહું કે એ કરતાં બી નીચો છે, સી કરતાં એ નીચો છે, ડી કરતાં બી નીચો છે, બી કરતાં સી ઊંચો છે. તો તમે જોઈ શકો છો કે બધામાં ગણતરી માટે બેઝ હું અલગ અલગ લઉં છું મિત્રો, એટલે એને આપણે શું કહી શકીએ છીએ? સાપેક્ષ વક્રી ભાવનાંક. તો ક્લિયર. નિરપેક્ષમાં બેઝ ફિક્સ જ હોય, સાપેક્ષમાં બેઝ બદલાતો હોય. નિરપેક્ષમાં બેઝ ફિક્સ જ હોય, સાપેક્ષમાં બેઝ બદલાયા કરતો હોય. ક્લિયર. તો આ હતું સાપેક્ષ વક્રી ભાવનાંક. હવે આપણે રાશિ સ્વરૂપે સમજીએ. સાપેક્ષ વક્રી ભાવના સંદર્ભમાં જોઈએ આપણે. ચાલો, ધારો કે મારી પાસે બે માધ્યમ છે, તો હું લઉં છું, ધારો કે આ મા એક લખું, એટલે મમ્મી એક નથી કે ભાઈ, માધ્યમ એક સમજો. જસ્ટ મજાકમાં કહેતો હતો, માધ્યમ એકમાં પ્રકાશનો વેગ એને આપણે વી વન કહીએ છીએ, અને બીજું માધ્યમ છે મારી પાસે માધ્યમ બેમાં પ્રકાશનો વેગ, ધારો કે મારી પાસે વી ટુ છે. માધ્યમ એકમાં પ્રકાશનો વેગ વી વન છે, માધ્યમ બેમાં પ્રકાશનો વેગ વી ટુ છે. હવે હું તમને લખાવું અહીંયા જે મેઇન સમજવાનું છે, તે તમને એવું કહેવામાં આવે છે કે માધ્યમ એકની સાપેક્ષે, માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રી ભવનાંકનું સૂત્ર બનાવો. એકની સાપેક્ષે બે, એનો મતલબ કે મારે વક્રી ભવનાંક બે માટે જોવો છે. એકની સાપેક્ષે એટલે બેના જવાબ માટે મેં બેઝ કોને બનાવ્યો? એકને બનાવ્યો. બેઝ કોને બનાવ્યો મેં? એકને. તો જેને બેઝ બનાવો તે ઉપર આવે, એટલે લખી શકાય માધ્યમ એકમાં પ્રકાશનો વેગ, માધ્યમ એકમાં પ્રકાશનો વેગ છેદમાં માધ્યમ બેમાં પ્રકાશનો વેગ, માધ્યમ બેમાં પ્રકાશનો વેગ. એટલે આનો સંકેત તમે લખી શકો છો મિત્રો, ઈટા એકની સાપેક્ષે બે, તો એક બાર, જેની સાપેક્ષે હોય તે બાર, અને જેનો શોધવાનો હોય તે એકની સાપેક્ષે બેનો વક્રી ભાવનાંક, એટલે ઈટા ટુ વન ઇઝ ઇક્વલ ટુ ઉપર માધ્યમ એકમાં પ્રકાશનો વેગ વી વન, નીચે માધ્યમ બેમાં પ્રકાશનો વેગ લખી શકાય છે વી ટુ. બરાબર. ધારો કે હું તમને એવું આપું છું, માધ્યમ પાંચની સાપેક્ષે માધ્યમ આઠનો વક્રી ભવનાંક. ચાલો સૂત્ર લખવું છે મિત્રો,
પાંચની સાપેક્ષે આઠ, તો વક્રીભવન કોનો શોધવાનો છે? આઠનો. બેઝ કોને બનાવો છો? પાંચને. જે બેઝ હોય તે અંશમાં, એટલે મધ્યમ પાંચમાં લખી શકાય મિત્રો પ્રકાશનો વેગ, અને છેદમાં જેનો શોધવાનો હોય તે મધ્યમ આઠમાં લખી શકાય પ્રકાશનો વેગ. એટલે એનો સંકેત શું લખી શકાય? ઈટા. પાંચની સાપેક્ષ એટલે પાંચ બાર, આઠ અંદર, પાંચની સાપેક્ષે આઠનો વક્રીભવન, તો ઉપર મધ્યમ પાંચમાં પ્રકાશનો વેગ, નીચે મધ્યમ આઠમાં પ્રકાશનો વેગ. થઈ ગયો. ચલો હવે એક બીજું સરસ એક્ઝામ્પલ આવું છું, બે અલગ અલગ માધ્યમ લખું છું. ઓકે, તમને એવું પૂછે છે પાણીની સાપેક્ષે કાચનો વક્રીભવનાંક, પાણીની સાપેક્ષે કાચનો વક્રીભવનાંક. ચલો બોલો સૂત્ર શું લખા મિત્રો? પાણીની સાપેક્ષે કાચ, એટલે જવાબ મારે કાચનો શોધવો છે. બેઝ કોને બનાવ્યો? પાણીને. તો ઉપર શું આવશે? પાણીમાં પ્રકાશનો વેગ. ઉપર શું આવશે મિત્રો? પાણીમાં પ્રકાશનો વેગ. નીચે આવશે કાચમાં પ્રકાશનો વેગ. ક્લિયર? તો આનો સંકેત શું લખાશે? ઈટા. પાણીની સાપેક્ષે કાચ, તો અહીંયા લખું છું પાણી, અને કોમાં અહીંયા આગળ શું લખીશ મિત્રો? કાચ. પાણીની સાપેક્ષે કાચ છે ને, તો હવે અહીંયા વેગ શું લખાશે? હવે સી નહીં આવે મિત્રો, વેગ થઈ જાય. પાણીમાં એટલે વેગ, પાણીમાં પ્રકાશનો એટલે વી પાણી, છેદમાં વી કાચ. બોલો બોલો, ક્લિયર માય ડિયર સ્ટુડન્ટ્સ? બરાબર. ચાલો હવે હું આવું લખું છું, તમને એવું કહેવામાં આવ્યું છે ઈટા બરફ, અને અહીંયા છે હીરો. ચાલો તો હવે આનો મતલબ શું થાય? બરફની સાપેક્ષે હીરાનો વક્રીભવનાંક, બરફની સાપેક્ષે હીરાનો વક્રીભવનાંક. તો જે સાપેક્ષ હોય તો ઉપર, એટલે વી બરફ, અને છેદમાં વી હીરો. થઈ ગયો. એટલે આમાં બેઝ ચેન્જ થયા કરે છે મિત્રો, ને આગળ નિરપેક્ષમાં શું જઈ ગયેલો? ઉપર શૂન્યવકાશ જ આવતું હતું, નીચે જે માધ્યમ આપેલું હોય તે. તો આ છે મિત્રો નિરપેક્ષ અને સાપેક્ષ વક્રીભવનાંકનો ડિફરન્સ. તો આઈ હોપ હવે તમે ક્લિયર થઈ ગયા છો કે શું નિરપેક્ષ અને શું સાપેક્ષ છે તે. બંનેમાં યાદ રાખવાનો, નિરપેક્ષમાં કોઈ પણ માધ્યમ હોય એનો બેઝ શૂન્યવકાશ જ હોય, અને બેઝ હંમેશા અંશમાં જ લખાશે. બેઝ હંમેશા અંશમાં જ. અહીંયા પણ માધ્યમ એકની સાપેક્ષે બે, તો બે માટે એક બેઝ છે, તો બેઝ હંમેશા અંશમાં જ લખાશે. બેઝ હંમેશા અંશમાં જ લખાશે. બરાબર. ચાલો તો હવે આપણે આગળ જઈશું. મેઇન વસ્તુ નિરપેક્ષ અને સાપેક્ષ વક્રીભવનાંક સમજી લીધા બાદ આપણે હવે સ્નેલના નિયમના સ્વરૂપ તરફ આપણે આગળ વધીએ. બરાબર. હા, આની અંદર એક પોઈન્ટ ખાસ તમને જણાવી દો મિત્રો, આ જે સાપેક્ષ વક્રીભવનાંક છે, આ જે સાપેક્ષ વક્રીભવનાંક છે, આ સાપેક્ષ વક્રીભવનાંકનું મૂલ્ય એ કોના કોના પર આધાર રાખે છે? તો કે માધ્યમની જાત ઉપર આધાર રાખે, માધ્યમની જાત ઉપર આધાર રાખે છે. બીજી વસ્તુ, એ તાપમાન પર બી આધાર રાખે છે. ત્રીજી વસ્તુ, જે પ્રકાશ આપણે આપાત કરીએ છીએ તે પ્રકાશની તરંગ લંબાઈ પર પણ એ આધાર રાખે છે. બરાબર. આ ત્રણ વસ્તુ પર આધાર રાખે છે નિરપેક્ષ વક્રીભવનાંક, સાપેક્ષ વક્રીભવનાંકનું મૂલ્ય એ માધ્યમની જાત, તાપમાન અને તરંગ લંબાઈ પર આધારિત છે તે આપણે કહી શકીએ છીએ. બરાબર. એમસીક્યુ લેવલ પર કામનું આ શેના પર આધારિત છે? પણ સાપેક્ષ વક્રીભવન. તો એનો જવાબ છે માધ્યમની જાત, તાપમાન અને તરંગ લંબાઈ પર આધારિત છે તેવું આપણે કહી શકીશું. બરાબર. ચલો હવે આપણે સમજીએ સ્નેલના નિયમનું વ્યાપક સ્વરૂપ આપણે તારવીએ. આ જે ટોપિક છે મિત્રો એ સ્નેલના નિયમ માટે ઘણું અગત્યનું છે, અને આખા વક્રીભવનાંક માટે અગત્યનું છે. એટલે બાકી આ વસ્તુ જે છે તે તમને મેં, તમે લોકો નવમાં દસમા ધોરણની અંદર ભણી જ ગયા છો, ખાસ કરીને દસમામાં ઓપ્ટિક્સ ચેપ્ટર વસે બીજું ચેપ્ટર, તો એમાં ભણી જ ગયા છો. પણ એ ફદા જ ભૂલી ગયા હોય, કારણ કે અમુક વિદ્યાર્થીઓ જે મારા લાડકવાયા છે, જે ગજની છે, ગજની એટલે ખબર ને, શોર્ટ ટર્મ મેમરી લોસ ભૂલી ગયા હોય, તો લોકોને યાદ કરાવવા માટે મેં આ તમને ટોપિક કમ્પ્લીટ કરાવ્યો છે. બરાબર. જસ્ટ લાઈક એઝ અ જોક, દિલ પર લેવું નહીં, અને દિલ પર લાગે તો ચોક્કસ તમે મને યાદ કરી લેજો.
चलो शुरुआत करिए मित्रों वक्री वनांक बाद स्नेलनो नियम आपणे समझिए। जे आपात कोणना साइन अने वक्रीभूत कोणना साइनो गुणोत्तर अचल छे तेने आपणे वक्री वनांक कीधो, तेने हवे आपणे साबिती आपीए। धारी लईए आप मारी पासे बे अलग अलग माध्यमोने जुदी पाड़ती आ सपाटी छे, जुदी पाड़ती आ सपाटी छे। ए सपाटी पर आपणे अहींया कोईक लंब दोरीए छे, बे माध्यमोने जुदी पाड़ती आ सपाटी पर अहींया आपणे लंब दोरेलो छे, बराबर। ए लंबने नाम आपीए छीए मित्रों आपणे एम, एम डेश एवं नाम आपीए छीए। आ बे माध्यमोने जुदी पाड़ती आने नाम आपे छे सपाटी। चलो हवे आ सपाटी पर धारो के कोई एक प्रकाशनो त्रासु किरण आम दाखल थाय छे। आ किरण जवुं जोईए, जो बीजू माध्यम नीचे नहीं हते अलग अलग माध्यम तो आ किरण आम जवुं जोईए, बराबर। आ रीते एनो रस्तो होवो जोईए मूल मार्ग, पण एनुं शुं थई जाय छे विचलन थाय छे अने ए आ रीते बहार आवे छे, बराबर। आ क्यूँ किरण कहवा मित्रों, याद करो आपात किरण, वेरी गुड। आ आपात किरण आज है, तो आ किरण ने तमे क्यूँ किरण कही सको छो, वक्रीभूत किरण। चलो हवे आपात किरण आपणुं माध्यम ऊपर एक है, आ नीचे है तो माध्यम बे है। माध्यम एक नी अंदर आपात किरण लंब साथ जो खूणो बनावे छे तेने आपणे कहीए छीए थीटा वन। आ वक्रीभूत किरण लंब साथ जो खूणो बनावे छे तेने आपणे कहीए छीए थीटा टू कहीए छीए, बराबर। आ जे माध्यम बे छे ए माध्यम बे नो निरपेक्ष वक्री वनांक कहूँ छूँ, हाँ निरपेक्ष ईटा टू छे। अने आ माध्यम एक नो निरपेक्ष वक्री वनांक आपणे कहीए छीए ईटा वन छे, बराबर। बंने ना अलग अलग वक्रीमानो शून्यवकाशनी सापेक्ष आनो वेग वी वन छे, आनो वेग वी टू छे। आ माध्यम एक में जे प्रकाश आवे छे तेनो वेग धारो के वी वन वेग थी आवे छे, अने माध्यम बे में जे प्रकाश बहार निकले छे तेने आपणे कहीए धारो के वी टू वेग थी बहार निकले छे, बराबर। आ खूणो मित्रों शू कही शकाय, बोलो फरी पाछू तमने हमणां ज मैं कीधुं, आ खूणाने हूँ नाम आपुं छूं डेल्टा। डेल्टा एटले विचलन कोण, वेरी गुड। कोईकने याद तो आवुं ज छे, आ जे खूणो छे तेने हूँ शू कही सकूँ छूँ मित्रों, विचलन कोण। चलो बराबर आगळ वधीए आपणे, हवेनी सूत्रनी साबिती आपणे तारवीए स्नेलना नियमनो व्यापक स्वरूप। तो धारो के प्रकाशनो कोई एक त्रासु किरण, बराबर, मेन वस्तु माध्यम एकमांथी माध्यम बेमां दाखल थाय छे, बराबर। तो आकृति परनी अंदर हूँ आ किरणोने नाम आपी दऊं छूँ। आ किरण पी क्यू ए आपणुं आपात किरण छे अने क्यू आर ए आपणुं वक्रीभूत किरण छे, बराबर। अहींया लखी दऊं छूं, आ पी क्यू ए आपणुं मित्रों आपात किरण छे अने क्यू आर जे छे तेने आपणे कहीए छे वक्रीभूत किरण, आपणे कहीए छे तेने आपणे कहीशुं वक्रीभूत किरण, बराबर छे। चलो पहेला तो बंने माध्यमना अलग अलग निरपेक्ष वक्री भावनांक है तो हूँ इन्हें अँ रिप्रेजेंट कर दूँ। माध्यम एक नो निरपेक्ष वक्री भावनांक ईटा वन, निरपेक्ष में ऊपर याद करो मित्रों सी अने ऊपर नीचे माध्यम एक में प्रकाश नो वेग वी वन, वेरी गुड। तमने याद आवे छे, मतलब बादशाह छे आपणे। चलो नेक्स्ट माध्यम बे नो निरपेक्ष वक्री भावनांक ईटा टू, तो यहाँ सूत्र लखीशू सी अने छेदमा शू आवशे मित्रों वी टू, बराबर। बंने ना निरपेक्ष वक्रीभावनांक सूत्रों लखेलो छे। चलो हवे मेन वस्तु आपणे वक्रीभावनांकनुं जे सूत्र आपणे तारवानुं छे ते आपणे जोईए। हूँ धारो के ईटा टू बाय ईटा वन करूँ छूँ, शू करीए छीए हवे आपणे ईटा टू बाय ईटा वन। चलो ईटा टू एट शू लखा मित्रों सी बाय वी टू ने आ लखाशे सी बाय वी वन, बराबर। सादरूप आपी आपने सी बाय वी टू आ भागाकार नो गुणाकार करो तो नीचे अंश ने छेद उलटाई जाए, वी वन ना छेदमा आवशे अहींया सी, एटले आनो जवाब आवशे वी वन बाय वी टू, बराबर, वी वन बाय वी टू। चलो तो हवे
मेन वस्तु आगळ आपणे जोईए आने हवे आपणी पासे जे छे नियम के आपात कोणना साइन अने वक्रीभूत कोणना साइन नो गुणोत्तर केवो होय छे अचळ तो आपणे हवे जोईए आपात कोणना साइन नो आपणे उपयोग करीए चल आपात कोणनो साइन એટલે साइन थीटा वन છેદમાં વક્રીભૂત કોણનો સાઇન એટલે સાઇન થીટા ટુ એ પણ તમને અચળાંક મળે છે જેને માધ્યમનો વક્રીભવનાંક કહેવામાં આવે છે આ વક્રીભવનાંક એટલે ઈટા ટુ વન એનો મતલબ કે આને શું કહી શકાય મિત્રો આ જવાબ કોનો છે માધ્યમ એકની સાપેક્ષે માધ્યમ બેનો વક્રીભવનાંક કેમ આવું तो प्रकाश नो किरण कया माध्यम माथी कया माध्यम मा दाखल थाय छे माध्यम एक माथी बे मा दाखल थाय छे एटले आपणे एकनी सापेक्षे बे नो वक्रीभवनांक अहींया लेवो पड़े एकनी सापेक्षे बे नो वक्रीभवनांक बराबर छे चलो नेक्स्ट आगळ जोईए आपणे कंटीन्यू करीए हवे आ साइन थीटा वन बाय साइन थीटा टू इज इक्वल टू ईटा टू वन अने आ जे आव्यु छे मित्रों आ जे सूत्र छे ईटा टू बाय ईटा वन जे छे सी बाय वी टू अने सी बाय वी वन तो आ पण जे सूत्र छे ते कोनुं छे मित्रों ईटा टू वन नुं सूत्र छे ईटा टू वन एटले एकनी सापेक्षे बे नो वक्रीभवनांकनुं ज आ सूत्र छे बराबर चलो नेक्स्ट आगळ आपणे जोईए तो एकनी सापेक्षे बे नो वक्रीभवनांक एटले ईटा टू बाय ईटा वन बराबर हवे हूँ लखू छू जो त्रे त्र सूत्र हूँ फरी पाछ तमने लखी बताऊँ छू ईटा टू वन एले मध्यम बे नो वक्रीभवनांक छेद में मध्यम एक नो वक्रीभवनांक इज इक्वल टू आ ईटा टू वन जो एनु बीजु सूत्र आप तारू है वेगना संदर्भ में वी वन बाय वी टू झड़पना संदर्भ में अथवा वेगना संदर्भ में अने ईटा टू वन इज इक्वल टू अँ लिखू है खूणा संदर्भ में साइन थीटा वन छेद में लिखू है अपने साइन थीटा टू लखेलू छे चलो बराबर छे एटले याद राखवानो वक्रीभवनांकना सूत्र त्रण संदर्भमां छे एक वक्रीभवनांकना संदर्भमां भी छे झड़पना संदर्भमां भी छे अने खूणाना संदर्भमां भी छे हवे आपणे आ बंनेने हूँ सरखामणी करूँ छूँ एटले ईटा टू बाय ईटा वन इज इक्वल टू शू लखाशे मित्रों अहींया साइन थीटा वन छेदमां साइन थीटा टू चोकड़ी गुणाकार करिए तो ईटा वन साइन थीटा वन इज इक्वल टू ईटा टू साइन थीटा टू बे मध्यम है तो मध्यम वक्रीभवनांक अने तेनो खूणो नो गुणोत्तर हमेशा केवो होय छे अचल ज होय छे त्रण मध्यम होय तो आने आ रीते लखी शकाय ईटा वन साइन थीटा वन इज इक्वल टू ईटा टू साइन थीटा टू इज इक्वल टू ईटा थ्री साइन थीटा थ्री चार मध्यम तो हजी इज इक्वल टू ईटा फोर साइन थीटा फोर एट कहवा कंसेप्ट ईटा साइन थीटा इज इक्वल टू अचल अने तमे कही सको स्नेलना नियमनो व्यापक स्वरूप एटले आ बंने जे छे आ बंने जे छे मित्रों ए स्नेलना नियमनो व्यापक स्वरूप छे बराबर चल आनी अंदर मेन जे समझवानी वस्तु जे खास छे मित्रों आ जे सूत्रों जे छे તે ખાસ યાદ રાખજો યાદ કેવી રીતે રાખવાના છે તે જ્યારે બી તમને એકની સાપેક્ષે બેનો વક્રીભવનાંક તમને પૂછે એકની સાપેક્ષે બેનો વક્રીભવનાંક તો યાદ શું રાખવાનું છે તે એકની સાપેક્ષે બે તો ઝડપના સંદર્ભમાં વન બાય ટુ ખૂણાના સંદર્ભમાં બી વન બાય ટુ પણ વક્રીભવનના સંદર્ભમાં ઉલટાઈ જાય છે ટુ બાય વન થાય છે બરાબર હું તમને આના બે એક દ્રષ્ટાંત આપું તો આઈ હોપ તમે આને સારી રીતે સમજી લીધેલો છે સ્નેલનો નિયમ શું છે તે બરાબર હવે આપણે આ સૂત્રો જે છે તે એક ને બેના સંદર્ભમાં તો લખીએ પણ તમને તમને નામ આપે કે પાણીની સાપેક્ષે બરફ હીરાની સાપેક્ષે કાચ ત્યારે કેવી રીતે લખશો તે હું તમને સમજાવી દઉં હવે ચલો ધારો કે તમને આવું આપેલું છે ઈટા પહેલું કાચ અને અહીંયા આપેલું છે પાણી તો પહેલાં તો આનો મતલબ શું થાય મિત્રો જે બહાર લખેલું હોય તેની સાપેક્ષ અંદરનો વક્રીભવનાંક એટલે આને શું કહી શકાય મિત્રો પાણીની સાપેક્ષે કાચનો વક્રીભવનાંક
बराबर। चलो आना हमारे अलग अलग सूत्र लखवा होय पानीनी सापेक्षे काचनो वक्रीभवन आगानो मतलब शू थाय मित्रों प्रकाशनु जे किरण छे प्रकाशनू जे किरण छे ते पाणीमांथी काचमां जाय छे पाणीमांथी काचमां तो वेगना संदर्भमां मारे लखवू होय वेगना संदर्भमां तो ऊपर शू लखाशे पाणीनी सापेक्षे काचनो वक्रीभवन तो ऊपर शू आवशे मित्रों पाणीमां प्रकाशनो वेग जे बेझ होय तो ऊपर लखाय ने पाणीमां प्रकाशनो वेग अने नीचे काचमां प्रकाशनो वेग काचमां प्रकाशनो वेग एटले आने तमे लखी सको वेगना संदर्भमां मित्रों शू लखाय वी पाणी ना छेदमां वी काच बराबर। आ वेगना संदर्भमां आवी गयुं संकेत स्वरूपे आपणे लखीए ईटा काच एटले ग्लास अने पाणी एटले वॉटर बराबर। चलो हवे आ ज सूत्र मारे खूणाना संदर्भमां लखवुं होय तो पाणीमां जे खूणो बने छे तेने हूँ थीटा वन ज कहूँ छूँ एट्ले आज बन से पाणी में बनते खूणो है साइन थीटा वन कही अपने छेद में साइन थीटा टू एट आज है शेमा बनते खूणो हे मित्रों काच में बनते खूणो हे बराबर। अने वक्रीभवन संदर्भ में लखवू हो तो उलटा भी देवानो जो अँ पानी छेद में काच है तो हमें शू आए ऊपर ईटा ग्लास अने छेद में ईटा पाणी बराबर। એટલે મેઇન તમને સૂત્રો આવી રીતે લખતા આવડવા જોઈએ એમાં કન્ફ્યુઝન થાય જ મિત્રો તમે ગમે એટલા પ્રયત્નો કરો કન્ફ્યુઝન થાય જ પણ એને દૂર કરવા માટે તમને જે મેં ટેકનિક યાદ કીધી વેગ અને ખૂણો હોય તો જેની સાપેક્ષ હોય તે ઉપર જ આવે અને જેનો શોધવાનો હોય તે છેદમાં જ આવે અને વક્રીભવનના સંદર્ભમાં એનો ઉલટું યાદ રાખવાનું જેનો વક્રીભવનાંક શોધવાનો હોય એટલે જેનો નિરપેક્ષ વક્રીભવનાંક પરથી સાપેક્ષમાં જવું હોય તો એનો નિરપેક્ષ વક્રીભવનાંક ઉપર છેદમાં જેનો સાપેક્ષ માટે જેનો બેઝ લેવાનો હોય તે તમારે નીચે આવે બરાબર। એટલે આ યાદ રાખવાનું મેઇન આ સૂત્ર તમે યાદ રાખો। ચલો ધારો કે હું કહું છું ઈટા ફોર ફાઈવનું સૂત્ર લખવું છે અને મતલબ પાંચની સાપેક્ષે ચારનો વક્રીભવનાંક તો ઉપર શું લખાશે વેગના સંદર્ભમાં લખવું હોય તો પાંચની સાપેક્ષે ચાર એટલે ઉપર વી ફાઈવ નીચે વી ફોર ખૂણાના સંદર્ભમાં લખવું હોય તો શું લખાશે સાઇન થીટા પાંચમા માધ્યમમાં બનતો ખૂણો ધારો કે પાંચમો કહું છું ચોથામાં બનતો ખૂણો ધારો કે થીટા ફોર કહું છું અને વક્રીભવનને શું લખાશે ઉપર ઈટા ફોર છેદમાં ઈટા ફાઈવ લખાશે બરાબર। આઈ હોપ હવે તમે ક્લિયર થઈ ચૂક્યા છો બરાબર। તો આ હતું મિત્રો આગળનો જાત જે છે સ્નેલના નિયમનો આ વ્યાપક સ્વરૂપ છે ઈટા સાઇન થીટા ઇઝ ઇક્વલ ટુ અચળ। હવે મેઇન વસ્તુ જે સમજવાનું છે કે પ્રકાશનું કિરણ કોઈ પાતળા માધ્યમ કે ઘટ માધ્યમમાં પ્રવેશે છે ત્યારે કઈ રીતે વંકન થાય છે તે આપણે જરા સમજી લઈએ। ચલો સ્નેલના નિયમનું વ્યાપક સ્વરૂપ શું જોઈ ગયા મિત્રો આપણે ઈટા વન સાઇન થીટા વન ઇઝ ઇક્વલ ટુ ઈટા ટુ સાઇન થીટા ટુ બરાબર છે। ચલો હવે ખાસ સમજો ધારો કે આપણી પાસે બે માધ્યમો જે છે તો અહીંયા લખીએ છીએ આપણે બે માધ્યમો માટે કન્ડિશન હું તમને આપું છું મિત્રો ઈટા ટુ ગ્રેટર દેન ઈટા વન છે ઈટા ટુ ગ્રેટર દેન ઈટા વન છે આનો મતલબ કે બીજા માધ્યમનો વક્રીભવનાંક મોટો છે પહેલાં માધ્યમનો વક્રીભવનાંક નાનો છે। હવે તમે જુઓ મિત્રો માધ્યમનો વક્રીભવનાંક અને ખૂણો ઇઝ ઇક્વલ ટુ બીજા માધ્યમનો વક્રીભવન અને ખૂણોનો જવાબ સરખો આવવો જોઈએ। ફોર એક્ઝામ્પલ આપણે એક એક્ઝામ્પલ જોઈએ હું તમને કહું છું તમને શરત શું આપી છે ઈટા ટુ ગ્રેટર દેન ઈટા વન છે તો ઈટા ટુનો જવાબ લઉં છું સમજવા માટે લઉં છું વક્રીભવનાંક એક્ઝેક્ટ નથી જસ્ટ સમજવા માટે ધારો કે ઈટા ટુ બરાબર દસ છે અને ઈટા વન બરાબર પાંચ છે બરાબર। હવે આ ઈટા વન સાઇન થીટા વન ઇઝ ઇક્વલ ટુ ઈટા ટુ સાઇન થીટા ટુ એનો જે જવાબ આવે છે તે માનો કે કેટલો આવે છે સો આવે છે કેટલો આવે છે સો આવે છે બરાબર। ચાલો એનો મતલબ શું સમજો ઈટા વન સાઇન થીટા વન અને ઈટા ટુ સાઇન થીટા ટુ આ બંનેનો જવાબ સરખો આવે છે એટલે આ જવાબ બી સો આવવો છે અને આ જવાબ બી સો આવવો છે। ઈટા વન મારી પાસે છે પાંચ ઈટા ટુ મારી પાસે છે અહીંયા દસ તો મારે ખૂણો કેટલો લેવો પડે એટલે સમજવા માટે ખૂણો એટલે આ પાંચમાંથી મારે સો બનાવવું હોય તો મારે આ કેટલો લેવો પડે વીસ આ દસમાંથી સો બનાવવું હોય તો આ કેટલો લેવો પડે દસ આના પરથી કન્ક્લુઝન શું આવે મિત્રો જુઓ
जो तमारो वक्री भवनांक मोटो होय तो खूणानो जवाब केवो थाय छे, नानो थाय छे। जो जो वक्री भवनांक ઈટાટું મોટો છે તો આ ખૂણો કેવો થશે, નાનો। અહીંયા વક્રી ભવનાંક નાનો છે તો ખૂણો કેવો થશે, મોટો થશે। તો ઈટાટું ગ્રેટર એન ઈટા વન હોય તો આના પરથી એવું લખી શકાય, માટે સાઇન થીટા વન જે છે એ મોટો થશે ગ્રેટર દેન સાઇન થીટા ટુ, લખી શકાય એવું આ મિત્રો ખબર પડી। આ જુઓ આના પરથી ફરી પાછું, ઈટા ટુ મોટો છે એટલે જવાબ મેં લીધો છે ઈટા ટુનો 10, ઈટા વનનો 5। હવે આપણને ખબર છે કે ઈટા વન સાઇન થીટા વન ને ઈટા ટુ સાઇન થીટાનો જવાબ સરખો આવે છે, તો ઈટા વનની જગ્યાએ મેં 5 લખ્યું, ઈટા ટુની જગ્યાએ 10। ધારો કે બંનેનો જવાબ સરખો 100 આવે છે, તો 5ને કેટલા વડે ગુણું તો 100 આવે, 20 વડે। 10ને કેટલા વડે ગુણું તો 100 આવે, 10 વડે। તો જો અહીંયા વક્રી ભવનાંક મોટો છે તો ખૂણાનો જવાબ નાનો થઈ ગયો, અહીંયા વક્રી ભવન નાનો છે તો ખૂણાનો જવાબ મોટો થઈ ગયો। તો આનો મતલબ શું થયો કે જો માધ્યમનો વક્રી ભવનાંક મોટો હોય તો તે માધ્યમમાં ખૂણો કેવો થતો હોય છે, નાનો થતો હોય છે। તો આનો મતલબ ખાસ સમજો મિત્રો, હવે હું અહીંયા આકૃતિ પરથી તમને ક્લિયર કરાવું। આ બે માધ્યમોને જુદી પાડતી સપાટી, એના પર હું અહીંયા દોરું છું, આ લંબ દોરું છું, બરાબર। આ ઉપર જે છે, ઉપર પાતળું માધ્યમ છે, ઉપર કયું માધ્યમ છે મિત્રો, પાતળું માધ્યમ છે, અને નીચે કયું માધ્યમ છે, ઘટ, ઘટ માધ્યમ હોય એટલે આનો વક્રી ભવનાંક ઈટા ટુ, આનો વક્રી ભવનાંક ઈટા વન છે, એટલે પ્રકાશનું કિરણ। હવે જે બોલું છું તેના પર ખાસ કોન્સન્ટ્રેટ કરજો મિત્રો, પ્રકાશનું ત્રાસું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે, પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે છે। તો તમે જુઓ ઈટા વનમાંથી ઈટા ટુ આવ્યો છે તો ખૂણો કેવો થઈ જશે, નાનો થઈ જશે, એટલે કહેવાનો કન્સેપ્ટ તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા આપાતકોણનો ખૂણો મોટો છે અને આ વક્રીભૂત કોણ જે છે તે કેવો થાય છે, નાનો થશે। જુઓ કિરણ આમ નીકળવું જોઈએ ને, એની જગ્યાએ લંબ તરફ વાંકું વળ્યું છે, લંબ તરફ વાંકું વળ્યું છે। તો આમાં યાદ શું રાખવાનું કે જ્યારે પણ પ્રકાશનું ત્રાસું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે ત્યારે કિરણ લંબ તરફ વાંકું વળે છે, અંદર દબાય, બરાબર, લંબ તરફ વાંકું વળે છે। તો આ કિસ્સામાં યાદ રાખવાનું મિત્રો, હંમેશા આપાત કોણ મોટો થશે કોના કરતાં, વક્રીભૂત કોણ કરતાં। એટલે જ્યારે પણ પ્રકાશનું ત્રાસું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં જાય ત્યારે તે કિરણ લંબ તરફ વાંકું વળે છે, એટલે કે એ કિસ્સામાં આપાત કોણ મોટો હોય અને વક્રીભૂત કોણ તમારો નાનો હોય છે, બરાબર। હવે આની આપણે ઉલટી પ્રોસેસ સમજીએ। ચલો હવે આપણે લઈએ પ્રકાશનું કિરણ ઘટમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે, તો ઘટ માધ્યમનો વક્રી ભવનાંક આપણો કયો છે, ઈટા ટુ, અને પાતળા માધ્યમનો વક્રી ભવનાંક કયો છે મિત્રો, આપણો ઈટા વન આપણે લીધેલો છે, બરાબર। ચાલો તો હવે આની અંદર શું થશે, આનું ઊંધી વસ્તુ થશે, ઘટ માધ્યમમાંથી જ્યારે પાતળા માધ્યમમાં પ્રવેશે, જો આકૃતિ પરથી સમજાવું, અહીંયા સપાટી પર હું લંબ દોરું છું, બરાબર, નીચે જે છે, અથવા તો અહીંયા જ ઘટ માધ્યમ ધારી દઉં છું, ચાલો, એટલે આકૃતિ તમને એક સરખી તમને જોવા મળે, ઘટ માધ્યમ ઉપર લઈએ છે અને હવે અહીંયા લઈએ છે આપણે પાતળું માધ્યમ, બરાબર। તો ઘટ માધ્યમમાંથી પ્રકાશ ત્રાસું કિરણ પાતળા માધ્યમમાં પ્રવેશે છે ત્યારે આપાત કિરણ જવું જોઈએ આમ, પણ ઘટમાંથી પાતળામાં પ્રવેશે છે ત્યારે લંબથી દૂર જતું હોય છે। તો આ કિસ્સામાં તમે જોઈ શકો છો કે આપાત કોણ તમારો આ થીટા વન છે અને વક્રીભૂત કોણ તમારો આ છે આખો થીટા ટુ। તો હવે આમાં તમે જોઈ શકો છો
કે પ્રકાશનું ત્રાંસુ કિરણ ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે કિરણ યાદ રાખવાનું લંબથી દૂર જાય છે, લંબથી દૂર જાય છે. આનો મતલબ કે આ કિસ્સાની અંદર આપાત કોણ નાનો હોય, આપાત કોણ લેસ ધેન તમારો શું બનશે મિત્રો અહીંયા વક્રીભૂત કોણ. બરાબર, તો યાદ રાખવાનું પાતળામાંથી ઘટ તો યાદ રાખવાનું લંબ તરફ, અને ઘટમાંથી પાતળામાં જાય તો યાદ રાખવાનું લંબથી દૂર. પ્રકાશનું ત્રાંસુ કિરણ પાતળામાંથી ઘટ તો લંબ તરફ, ઘટમાંથી પાતળું તો લંબથી દૂર જતું હોય છે. આઈ હોપ તમે હવે આની અંદર સમજી ગયા છો શું છે તે. ઘટ માધ્યમ અને પાતળા માધ્યમની અંદર યાદ શું રાખવાનું, ઘટ માધ્યમ કેમ કહેવામાં આવે તો યાદ રાખવાનું જે માધ્યમનો વક્રીભાવનાંક મોટો હોય તેને ઘટ માધ્યમ કહેવાય, અને જે માધ્યમનો વક્રીભાવનાંક નાનો હોય તેને તમે પાતળું માધ્યમ કહી શકો છો. સૌથી પાતળામાં પાતળું માધ્યમ છે આપણું હવાનું માધ્યમ. હવાનો નિરપેક્ષ વક્રીભાવનાંક એક છે. કઈ રીતે? તો સૂત્ર છે જ આપણી પાસે ઇટા ઇઝ ઇક્વલ ટુ સી બાય વી. શૂન્યાવકાશમાં પ્રકાશનો વેગ આપણને ખબર છે મિત્રો 3 × 10⁸, અને હવામાં પણ પ્રકાશનો વેગ એ જ છે 3 × 10⁸, બંને કેન્સલ થઈ જશે એટલે 1. એટલે યાદ રાખજો મિત્રો સૌથી પાતળામાં પાતળું માધ્યમ એ કયું માધ્યમ છે? હવાનું માધ્યમ છે. બરાબર, ત્યારબાદ એની કરતાં બીજા બાકીના જે બી માધ્યમ છે કાચ પાણી બરાબર એ બધા જે છે તે બેઝિકલી ઘટ માધ્યમ છે. સૌથી સસ્તામાં સૌથી પાતળામાં પાતળું માધ્યમ છે તે આપણું હવાનું માધ્યમ છે, અને સૌથી જેમ જેમ માધ્યમનો વક્રીભાવ વધતો જાય તેમ તેમ ઘટ માધ્યમ બનતા જતા હોય છે. તો આ મિત્રો ખાસ યાદ રાખવાનું છે આપણું. બરાબર, શું છે તે આ ખાસ યાદ રાખજો. પાતળામાંથી ઘટ, પાતળામાંથી ઘટ લંબ તરફ, ઘટમાંથી પાતળું લંબથી દૂર જશે. બરાબર, તો આજના લેક્ચરને આપણે મિત્રો અહીંયા કમ્પ્લીટ કરીએ. હજી આપણે વક્રીભાવનાંકની અંદર થોડું આગળ ચર્ચા કરીશું, ચોસલા માટેનું લેટરલ શિફ્ટની બધી ચર્ચા કરવાની છે. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ચર્ચા કરીશું. તો ત્યાં સુધી આજના વિડીયો લેક્ચરનો અભ્યાસ સારી રીતે કમ્પ્લીટ કરજો મિત્રો. વક્રીભાવનાંક વક્રીભાવનું ઘણો કામનો ટોપિક છે એટલે એ ખાસ સારી રીતે સમજીને કમ્પ્લીટ કરી નાખજો. સો થેન્ક યુ સ્ટુડન્ટ્સ, તૈયારી કરતા રહેજો.